ગઝલ છે પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને કે હાથ આખે આખો બળે એમ પણ બને અહીં નરસિંહના કથા છે નરસિંહ મહેતાએ શિવનું તપ કર્યું ને શિવ પ્રસન્ન થયા અને કહ્યું કે માગ તો નરસિંહ તો કવિ હતો માગે તો એ કવિની રીતે માગે ને એટલે એણે કહ્યું કે તમને જે વલ્લભ હોય દુર્લભ એ આપો તમને જે વલ્લભ હોય દુર્લભ તમને જે પ્રિય છે અને દુર્લભ છે એ આપો કવિની રીતે માઈ ગયું શિવ સમજી ગયા એ હાથ જાળી અને નરસિંહ મહેતાને લઈ ગયા અને કૃષ્ણની રાસલીલા થતી હતી ત્યાં ઊભો રાખી દીધો એ સમજી ગયા કે અને કૃષ્ણની રાસલીલા જોવી છે હાથમાં મશાલ આપી અને શિવ ચાલ્યા ગયા મશાલના અજવાળામાં રાસલીલા જુએ છે મશાલ સળગતી સળગતી પૂરી થાય છે અને નરસિંહનો હાથ બળવાનો શરૂ થાય છે ને એ હાથના અજવાળામાં એ રાસલીલા જુએ છે એ નરસિંહનો હાથ બળતો હતો એ કવિનો હાથ હતો ને કવિનો હાથ યુગોથી બળતો આવ્યો છે અને એ બળતા હાથના અજવાળામાં જ કવિ આ વિશ્વની રાસલીલા જોતો હોય છે તો પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને કે હાથ આખે આખો બળે એમ પણ બને જ્યાં પહોંચવાની ઝંખના શેર છે જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતાં જ પાછું વળે એમ પણ બને જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને એવું છે થોડું છેતરે રસ્તા કે ભૂમિયા એવું છે થોડું છેતરે રસ્તા કે ભૂમિયા એક પગ બીજા પગને છળે એમ પણ બને એવું છે થોડું છેતરે રસ્તા કે ભૂમિયા એક પગ બીજા પગને છળે એમ પણ બને જે શોધવામાં જિંદગી આખી પસાર થાય જે શોધવામાં જિંદગી આખી પસાર થાય ને એ જ હોય પગની તળે એમ પણ બને જે શોધવામાં જિંદગી આખી પસાર થાય ને એ જ હોય પગની તળે એમ પણ બને તું ઢાળ ઢોલિયો હું ગઝલનો દીવો કરું તું ઢાળ ઢોલિયો હું ગઝલનો દીવો કરું અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને કે હાથ આખે આખો વળે એમ પણ બને બીજી ગઝલ છે કે સહેજ હળસેલી ઠેલી ખોલી નાખ સહેજ હળસેલી ઠેલી ખોલી નાખ બંધ જીવતરની ડેલી ખોલી નાખ સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ બંધ જીવતરની ડેલી ખોલી નાખ ને બાંધી મુઠ્ઠીની છે સમસ્યા સૌ બાંધી મુઠ્ઠીની છે સમસ્યા સૌ તારી મુઠ્ઠી તું વહેલી ખોલી નાખ બાંધી મુઠ્ઠીની છે સમસ્યા સૌ તારી મુઠ્ઠી તું વહેલી ખોલી નાખ ને શ્વાસને સાવ છૂટ્ટા મેલી દે શ્વાસને સાવ છૂટ્ટા મેલી દે તું હવાની હવેલી ખોલી નાખ શ્વાસને સાવ છૂટ્ટા મેલી દે તું હવાની હવેલી ખોલી નાખ બારની તળથી આવે મહેક હવે બારની તળથી આવે મહેક હવે ક્યાંક મહેકે ચમેલી ખોલી નાખ કે બહારની તળથી આવે મહેક હવે ક્યાંક મહેકે ચમેલી ખોલી નાખ ને બીજમાંથી સીધી પૂનમ દઈ દે બીજમાંથી સીધી પૂનમ દઈ દે સહેજ પાપણ નમેલી ખોલી નાખ બીજમાંથી સીધી પૂનમ દઈ દે બીજમાંથી સીધી પૂનમ દઈ દે સહેજ પાપણ નમેલી ખોલી આ ગઝલ આપણા જીવન તાંદુલ આ ગઝલ આપણા જીવન તાંદુલ પોટલી શરમ મેલી ખોલી આ ગઝલ આપણા જીવન તાંદુલ એ પોટલી શરમ મેલી ખોલી નાખ બાર વાસ્યું છે અમથું અટકાળી આ બાર વાસ્યું છે અમથું અડકાડી સહેજ હળસેલી ઠેલી ખોલી ના સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ બંધ જીવતરની ડેલી ખોલી ના નવી ગઝલ આપું જીવનના જળને ડોળીને અમે ચૂપ થઈ ગયા છીએ જીવનના જળને ડોળીને અમે ચૂપ થઈ ગયા છીએ ચરણ મૃગજળમાં બોળીને અમે ચૂપ થઈ ગયા છીએ જીવનના જળને ડોહળીને અમે ચૂપ થઈ ગયા છીએ ચરણ મૃગજળમાં બોળીને અમે ચૂપ થઈ ગયા છીએ બરાબર પગલું દાબી પાનખર પાછળ ઊભી રહીતી બરાબર પગલું દાબી પાનખર પાછળ ઊભી રહીતી કુપળની જેમ કોળીને અમે ચૂપ થઈ ગયા છીએ કે બરાબર પગલું દાબી પાનખર પાછળ ઊભી રહીતી કુપળની જેમ કોળીને અમે ચૂપ થઈ ગયા છીએ નમી જાશે જ દુનિયાદારીનું પલ્લું ખબર નહોતી નમી જાશે જ દુનિયાદારીનું પલ્લું ખબર નહોતી અમારો શબ્દ તોળીને અમે ચૂપ થઈ ગયા છીએ કે નમી જાશે જ દુનિયાદારીનું પલ્લું ખબર નહોતી અમારો શબ્દ તોળીને અમે ચૂપ થઈ ગયા છીએ હવે ક્યાં લાભને શુભ કે હવે ક્યાં કંકુ ના થાપા હવે ક્યાં લાભને શુભ કે હવે ક્યાં કંકુના થાપા દીવાલો ઘરની ધોળીને અમે ચૂપ થઈ ગયા છીએ કે હવે ક્યાં લાભને શુભ કે હવે ક્યાં કંકુ ના થાપા દીવાલો ઘરની ધોળીને અમે ચૂપ થઈ ગયા છીએ ને ફફડશે મૌન વડવા ગોળ જેવું

લાલ ઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોરતે ક્યાં ગયો કોઈ કહેતું નથી તાપમાં મોહરતો મસ્તીનો તોરતે ક્યાં ગયો કોઈ કહેતું નથી આ નગરની વચો વચ હતો એક ગુલ મોહરતે ક્યાં ગયો કોઈ કહેતું નથી લાલ ઘૂમ તાપમાં મહોરતો મસ્તીનો તોરતે ક્યાં ગયો કોઈ કહેતું નથી આ નગરની વચો વચ હતો એક ગુલ મોરતે ક્યાં ગયો કોઈ કહે તું નથી પૂછું છું બાર ને બાઈ ને ને લાલ નળી આ છજા ને વળી ગોખને પૂછું છું બાર ને બારી લાલ નળી છજા ને વળી ગોખ કે રાત દી ટોડલે બેસીને ગહેકતો મોરતે ક્યાં ગયો કોઈ તું નથી પૂછું છું બહારને બારીને ભીંતને લાલ નળી આ છજા ને વળી ગોખને કે રાત દી ટોડલે બેસીને ગહેકતો મોરતે ક્યાં ગયો કોઈ કહેતું નથી કંઈ જ ખૂટ્યું નથી કંઈ ગયું પણ નથી જરજવે રાત સૌ એમનું એમ છે કંઈ જ ખૂટ્યું નથી કંઈ ગયું પણ નથી જરજવે રાત સૌ એમનું એમ છે તે છતાં લાગતું સઘળું લૂંટી અને ચોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી જિંદગી ના રૂપાળા ચહેરા ઉપર જિંદગી ના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા જિંદગી ના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા કોણ છાના પગે આવી મારી ગયો નહોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા કોણ છાના પગે આવી મારી ગયો નોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી પાછલી રાતની ખટઘડી એ હજી એ તળે ટીને દામોદર દામોદર કુંડપણ પાછલી રાતની ખટઘડી એ હજી એ તળે ટીને દામોદર દામોદર કુંડપણ ઝૂલણા છંદમાં ની તો પ્રથમ પહોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી આ નગરની વચો વચ હતો એક ગુલ મોર ક્યાં ગયો કોઈ કહેતું કવિતા નહીં પણ સંચાલકનો દોર મારે હાથમાં લેવો પડે છે હવે જે સંચાલન કરી રહ્યા છે તે અમરેલીના કવિ હર્ષદ ચંદારાણા એમની ગઝલ રજૂ કરે એવી હું વિનંતી કરું છું એમનો એક શેર છે સરસ કે જોળીમાં મેં સાચવી રાખી તરસ જોળીમાં મેં સાચવી રાખી તરસ કે જાત્રા થઈ જાયના સેજે નિરસ એટલે જોળીમાં મેં સાચવી રાખી તરસ કે જાત્રા થઈ જાય ના સહેજે નિરસ એક નદી કાંઠે સહેજેઠે રચના કે મને બાંધ્યો કમળ ગાંઠે કે મને બાંધ્યો કમળ ગાંઠે રહ્યો તેથી નદી કાંઠે મને બાંધ્યો કમળ ગાંઠે રહ્યો તેથી નદી કાંઠે પ્રહર આઠે નદી કાંઠે પુરાઠાઠે નદી કાંઠે અરવ પાઠે નદી કાંઠે વહી ખળખળ ગયા સાઠે નદી પેઠે નદી કાંઠે મને બાંધો કમળ ગાંઠે રહ્યો તેથી નદી કાંઠે પ્રહર આઠે નદી કાંઠે પુરાઠાઠે નદી કાંઠે અરવ પાઠે નદી કાંઠે વહી ખળખળ ગયા સાઠે નદી પેઠે નદી કાંઠે હવે એક પૂજ્યભાઈ ની હાજરીમાં શ્યામ ને સંબોધન શ્યામ એટલે અહીંયા જે સુદામા દ્વારના શ્યામ સાધુ તું અહી આવે પછી ઓ શ્યામ सत्वर बने के तू आवे पछी ओ श्याम सत्वर थी बने शिल्प पोतानु पोता एक पत्थर थी बने के शुभ अवसर जेम जे यादी बने कायम गमे के शुभ अवसर जेम जे यादि बने कायम गमे इच्छु केशव शब्दनु प्रागट्य मंतर थी बने

આગમન તારું બને તો ખાતું સરભરથી બને કે જૂગ જૂની પત્તી નથી આ ઉઘરાણી શામળા આગમન તારું બને તો ખાતું સરભરથી બને ને બારી ખોલે એ જ ઘરનું ભાગ્ય ખુલે સાંભળે કે બારી ખોલે એ જ ઘરનું ભાગ્ય ખુલે સાંભળે વર્ષા રૂપે વાણી મોકલવાનું ગિરધરથી બને કે બારી ખોલે એ જ ઘરનું ભાગ્ય ખુલે સાંભળે વર્ષા રૂપે વાણી મોકલવાનું ગિરધરથી બને તું અહીં આવે પછી ઓ શ્યામ સત્વરથી બને શિલ્પ પોતાનું શી રીતે એક પથ્થરથી બને છેલ્લી ગઝલ છે આપ વીતી વૃક્ષની કે વૃક્ષની ઉપર શું વીતે છે આમ તો આપણા આચાર્ય શ્રી ઘનશ્યામભાઈ મહેતા ને જો વૃક્ષ તરીકે કલ્પો તો આ ગઝલ એમને બરાબર બેસી જાય એવી છે કે ચો તરફથી ફૂલના તોફાન વધતા જાય છે ચો તરફથી ફૂલના તોફાન વધતા જાય છે એ સહન કરતા રહે કંઈ વૃક્ષ પણ એવાય છે કે ચો તરફથી ફૂલના તોફાન વધતા જાય છે એ સહન કરતા રહે કંઈ વૃક્ષ પણ એવાય છે ને એક દિવસ એક ડાળીના સમો ફેલાય છે કે એક દિવસ એક ડાળીના સમો ફેલાય છે એક વડલો વૃદ્ધ ને ઘેઘૂર થતો જાય છે એક દિવસ એક ડાળીના સમો ફેલાય છે એક વડલો વૃદ્ધ ને ઘેઘૂર થતો જાય છે ને વેલ જેવા કેટલાએ ઓરતા વીટાય છે કે વેલ જેવા કેટલાયે ઓરતા વીટાય છે વૃક્ષને લાંબા સમયની કેદ ગમતી જાય છે વેલ જેવા કેટલાયે ઓરતા વીટાય છે આ જન્મમાં એવું જ થાય છે કે વૃક્ષને લાંબા સમયની કેદ ગમતી જાય છે કે ફૂલ ફળ ને પાન ગમતા તે ખરતા જાય છે ફૂલ ફળ ને પાન ગમતા તે ખરતા છાય છે છાયડાઓ પણ ખરે છે ક્યાં કશું સચવાય છે ફૂલ ફળ ને પાન ગમતા તે ખરતા જાય છે છાયડાઓ પણ ખરે છે ક્યાં કશું સચવાય છે કે એક લીલું પાન ફૂટ્યું છે ઘણા અરસા પછી કે એક લીલું પાન ફૂટ્યું છે ઘણા અરસા પછી આ પળે કોનું સ્મરણ છે કોણ જે ભૂલાય છે એક લીલું પાન ફૂટ્યું છે ઘણા અરસા પછી આ પળે કોનું સ્મરણ છે કોણ જે ભૂલાય છે ચો તરફથી ફૂલના તોફાન વધતા જાય છે એ સહન કરતા રહે કંઈ વૃક્ષ પણ એવાય છે